ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ऋषि पाचम के सामा पाचम पर खाई शकाय एवी फराળી કુકરમાં ઝટપટ સામા કે મોરૈયાની ખીચડી અને સાથે નવી શીંગની કઢી બનાવીશું। આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે છે અને કઢી એકદમ નવી અને હેલ્ધી છે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો પહેલાં સામાની ખીચડી માટે અડધો કપ સામો કે મોરૈયો, ઉપવાસમાં તમે જે પણ કહેતા હોય એને સારી રીતે ધોઈ અને આ રીતે 5-1 મિનિટ જેવો પાણીમાં રાખીશું। ત્યાં સુધીમાં કઢી માટે એક પેન લેશું, એમાં અડધો કપ શીંગના દાણા, તો આ કાચા છે એટલે હું એને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને શેકી લઈશું। તો જે કઢી આપણે બનાવવાના છીએ એમાં આપણે એક પણ લોટ નહીં વાપરીએ, એના જગ્યાએ આપણે આ શીંગનો પાવડર વાપરીશું। તો આ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે। હવે ગેસની આંચ બંધ કરી અને શીંગને હું ઠંડી કરીશ અને પછી આપણે એનો પાવડર કરીશું। તો શીંગ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે મોરૈયો વઘારી લઈશું। સામો તો પ્રેશર કુકર લેશું, એમાં 3 ચમચી ઘી, તો રેગ્યુલર જે ચમચી આપણે વાપરતા હોય એ મેં 3 ચમચી લીધી છે। એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું। જીરાનો કલર બદલાય એટલે 1 મુઠ્ઠી જેટલા કાજુના ટુકડા કે કાજુ આ રીતે ઉમેરી દેવાના। કાજુની જગ્યાએ તમે શીંગ પણ 1 મુઠ્ઠી જેટલી ઉમેરી શકો છો। સાથે 15 થી 20 મીઠા લીમડાના પાન ઉમેરીશું, હલકા સતરાવા દઈશું અને સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું અને 1 થી 2 ટીસ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। અહીંયા લીલા મરચાંના ટુકડા પણ તમે ઉમેરી શકો છો। થોડી સેકન્ડો માટે સાતળી લઈશું। સતળાઈ જાય એટલે એક મોટું બટેટું છાલ ઉતારી અને કાચું જ આ રીતે ખમણીને મેં ઉમેરી દીધું છે અને સાથે જેટલું બટેટાનું ખમણ છે એટલું જ આપણે દૂધીનું ખમણ લેશું। તો દૂધીની છાલ ઉતારી અને ખમણી લીધું છે એ ઉમેરી દઈશું। અને જો તમારે અહીંયા દૂધી તમે ન ખાતા હોય તો એના જગ્યાએ બટેટું, અને જૈન હો અને બટેટા ન ખાતા હોય તો એના જગ્યાએ દૂધી તમે લઈ શકો છો। મિક્સ કરી 1 મિનિટ જેવું સાતળી લઈશું। સતળાઈ જાય એટલે આપણે એમાં 1.5 થી 2 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું। તો આદુનું પ્રમાણ જેટલું તમે આ ખીચડીમાં, ફરાળી ખીચડીમાં ઉમેરો એટલી જ તમારી ખાવામાં ટેસ્ટી બનશે। 1 મિનિટ જેવું સાતળી અને મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું સાતળી લઈશું। સાથે આપણે આ ખીચડીમાં પાણીનો ભાગ વધારે હોય તો એના ભાગનું પણ અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું। તો અહીંયા સ્વાદ પ્રમાણે તમારે લાસ્ટમાં એડજસ્ટ કરી લેવાનું। તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મોરૈયો કે સામો જે આપણે પલાળ્યો છે એમાંથી પાણી નિતારી અને ઉમેરી દઈશું। તો મોરૈયાને પલાળવાની બિલકુલ જરૂર નથી, માત્ર આપણે ધોવાઈ જાય અને થોડો જ 5-1 મિનિટ જેવો જ પલાળવાનો છે। તો આ રીતે ઉમેરી 1 થી 2 મિનિટ જેવો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી સાતળી 2 ટીસ્પૂન જેટલું આપણે તજ અને લવિંગનો પાવડર, તો આપણે ઉપવાસમાં ગરમ મસાલો બધા નથી ખાતા હોતા તો એના જગ્યાએ તજ અને લવિંગનો પાવડર ઉમેરવાનો। પાવડર ઉમેરી અને એમાં આપણે 2 કપ પાણી ઉમેરીશું। તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે અડધો કપ જ મોરૈયો કે સામો લીધો છે અને એનું આપણે 5 ગણું પાણી ઉમેરવાનું હોય। તો અહીંયા મેં 2 કપ પાણી ઉમેર્યા છે, પણ સાથે હું એમાં અડધો કપ દહીં ઉમેરી રહી છું। તો આ રીતે દહીં લેશું, દહીંને એકદમ સારી રીતે ફેટી લેશું। તો દહીંથી ખટાશ આવશે નેચરલી અને બહુ સારો એવો ટેસ્ટ આવશે। તો અડધો કપ મેં અહીંયા દહીં લીધું છે। તો તમે જો છાશ વાપરવાના હોય તો તમારે અહીંયા 2.5 કપ જેટલી છાશ ઉમેરવાની, દહીં ન નાખવું હોય તો। આ રીતે મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું। ત્યાં સુધીમાં જે શીંગ આપણે શેકી હતી એના ફોતરા મેં કાઢી લીધા છે, મિક્સર જારમાં ઉમેરી અને એનો પાવડર કરી લઈશું। અને હવે કઢી વઘારવા માટે એક પેન લેશું, એમાં 2 ચમચી ઘી, તો મેં નાની ચમચી જેટલું ઘી ઉમેર્યું છે। તો તમે તેલ પણ વાપરી શકો છો, પણ ઘીથી વધારે સારો ટેસ્ટ આવશે। સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જીરું, 1 થી 2 ચપટી જેટલો તજ લવિંગનો પાવડર, થોડા મીઠા લીમડાના પાન અને સાથે આપણે જે શીંગનો ભૂકો, તો તમે જોઈ શકો છો મેં શીંગને શેકી અને આવો પાવડર કર્યો છે। તો આપણે એને હવે આ રીતે ઘીમાં જ થોડી વાર માટે સાતળી લઈશું। તો આ કઢીનો વઘાર છે એ નોર્મલ આપણે રેગ્યુલર કઢી બનાવીએ એ જ રીતે, પણ આમાં આપણે શિંગોડાનો લોટ, રાજગરાનો લોટ કે સામાનો જે પાવડર કરીને પણ આપણે નહીં વાપરીએ, આ રીતે શીંગની જ આપણે આ કઢી બનાવી રહ્યા છીએ। તો લગભગ મેં 2 મિનિટ જેવું આ રીતે સાતળી લીધું છે।
હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તો અહીંયા મોળા મરચાં છે એટલે મેં 1 ટેબલ સ્પૂન જેટલી લીધી છે. તો મરચાં કેટલા તીખા છે એ પ્રમાણે તમારે આદુ મરચાંની પેસ્ટ લેવાની. તો આદુનું પ્રમાણ સારું એવું લેવાનું. હવે 1 કપ દહીં લેશું. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું અને આ રીતે ફેટી અને દહીં આ મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે મેં એમાં 1 કપ પાણી ઉમેર્યો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો 1 કપ દહીં અને 1 કપ પાણી. હજી આપણે થોડું પાણી ઉમેરીશું, પણ પહેલાં આપણે આ રીતે એક જ દિશામાં ફેટી અને સારી રીતે આ રીતે કઢીને થવા દઈશું. સાથે મેં વધારે અડધોથી પોણો કપ જેટલું પાણી હવે ઉમેરવાનું. મિક્સ કરીશું અને હવે આ મિશ્રણને આપણે 10 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. 10 મિનિટ જેવું થશે એટલે એ જાડું થીક એવું થઈ જશે. અને સાથે મેં એમાં સ્વાદ પ્રમાણે મીઠું 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. અને ઉકળી જાય કઢી. હવે આ કઢી જાડી થઈ ગઈ છે, પણ હું તમને પછી બતાવીશ. તો 1 ટીસ્પૂન જેટલી ખાંડ, ગોળ ગમે તે તમે ઉમેરી શકો છો. અને આ રીતે હજી કઢીને આપણે બીજી 5-1 મિનિટ જેવું ઉકાળીશું. તો પહેલાં 10 મિનિટ અને પછી ખાંડ અને મીઠું ઉમેરી પાછી તમારે 5 મિનિટ જેવી ઉકાળવાની. તો કઢીને ઉકળતા લગભગ હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે. ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણી કઢી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો રેગ્યુલર જેવી કઢી હોય એવી જ શીંગના લીધે થઈને આ કઢી બની છે. કુકરમાં આપણી ફરાળી ખીચડી પણ તૈયાર છે. 2 વિસલ થઈ જાય પછી પ્રેશર નીકળે એટલે આપણે ઢાંકણ ખોલીશું અને એમાં આપણે 1 મોટી ચમચી જેટલી ખાંડ અને ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. તો દહીંની જે ખટાશ છે એ બેલેન્સ કરવા માટે થઈને ખાંડ ઉમેરવાની. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવી આપણી આ મોરૈયા કે સામાની ફરાળી ખીચડી અને સાથે આપણી શીંગની કઢી. તો કઢી તમે ફરાળી ક્યારેય આ રીતે નહીં બનાવી હોય તો એમાં એકદમ સારા એવા પ્રમાણમાં શીંગમાં પ્રોટીનનું પ્રમાણ હોય અને તમે આ કઢી જો ખાશો તો બધાને, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો રેગ્યુલર કઢી જો તમે બનાવતા હોય ઉપવાસમાં તો આ રીતે શીંગની કઢી ટ્રાય કરજો. અને એકદમ ટેસ્ટી એવી આ મોરૈયાની ખીચડી ઉપર થોડું ઘી ઉમેરવાનું અને સાથે તમે બટેટાની વેફર સાથે આ કોમ્બો તમે સર્વ કરો. તો ઉપવાસમાં જો તમે વિચારતા હોય કે શું બનાવવું તો આ એકદમ ટેસ્ટી એવા કઢી ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ઉપવાસ માટેની કઢી ખીચડીની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.